बोलो स्वामी नारायण भगवान की जय। दरेक भारत में वसता भारतवासियों ने खास नम्र निवेदन छे, हालने तबके वैश्विक महामारी नो वायरस चाली रह्यो छे, आ कोरोना वायरस थकी बचवा माटे भारतना लोको तमाम सावधान छे, तेमज भारत बहार वसता जे भारतवासियों माटे पण घणी बधी सावधानी आपणे राखी छे। आना माटे जेटला प्रयासों थई सके एटला प्रयासों करवा जरूरी छे, कारण के आ रोग अवधि वगरनो छे, आ रोगनी कोई अवधि नथी। मानो के जे मेलेरिया के जे ताव के फ्लू जेवा रोगो छे ए अमुक एनी दवा शोधाई गई छे, એના કારણે આપણે એના થકી મુક્ત થઈ શકીએ છીએ, પણ આ રોગમાંથી આપણે ક્યારે મુક્ત થઈએ એની કોઈ અવધિ આપણી પાસે નથી। તો ભારતવાસી ધર્મપ્રેમી ભક્તોને ભાવિકોને મારે ખાસ જણાવવાનું કે આપ કેરલેસ રહેશો નહીં, આપ નિષ્કાળજીસર રહેશો નહીં, આપ એટલી બધી સાવધાની રાખો, આટલી બધી જરૂરી છે આપણા દેશ માટે। એક તો આ રોગથી બચવા માટે મોટામાં મોટો પ્રયાસ આપણી પાસે એ છે કે આપણે એકબીજાની સાથે અંતર રાખીને ચાલીએ, શક્ય હોય ત્યાં સુધી આપણા ઘરમાં પણ એકબીજાની સાથે અંતર રાખીએ। આપણે ઘણી જગ્યાએ આજે સસ્તા કરિયાણાની દુકાનોમાં આપણે જઈએ છીએ, ત્યાં આપણે રેશનિંગ લેવા માટે જઈએ છીએ, ત્યાં પણ લાઈનો લાગે છે, તો લાઈનોમાં ઘણી જગ્યાએ અંતર રાખાતું નથી, પણ મોસ્ટ ઓફ તો જોવામાં મળે છે કે લોકો અંતર રાખીને વર્તે છે। ખૂબ ખૂબ ધન્ય ભાગશાળી છે આ માણસો, કારણ કે આ સ્વયં રોગને ટાળવા માટે આપણે સ્વયં જ જવાબદાર છીએ। જોશે સરકારશ્રીએ આના માટે ઘણો બધો પ્રયત્ન કર્યો છે, નરેન્દ્ર મોદી સાહેબે એટલો બધો પ્રયાસ કર્યો છે કે લોકડાઉન કરીને આપણા ભારત દેશના વાસીઓને ઘણા બધા બચાવી લીધા છે। આપ જાણી શકો છો વિદેશોમાં આની આ મહામારી એટલી બધી પ્રોગ્રેસ કરેલો છે કે જેનો અંત નથી, એટલો પ્રોગ્રેસ થયેલો છે। જ્યારે આપણી 1 અબજ ને 30 કરોડની જનતામાં 20-25 હજાર જેવા કેસો છે, એ નહીં જેવા કેસો છે, અને એ મોદી સાહેબને આભારી છે, કારણ કે મોદી સાહેબે પહેલેથી જ આ અગાઉ ચેતી કાર્ય કર્યું છે અને પોતે દરેક રાજ્યના સીએમઓને જણાવી દીધું કે આપણે આ રીતે નહીં રહી શકીએ તો આની પરિસ્થિતિ બહુ ગંભીર આવશે, અને એના માટે દરેક રાજ્યના અધિકારી સીએમ સાહેબોએ પોતપોતાની તકેદારી રાખીને આ દેશ માટે જે જે કરવું જોઈએ, જે જે પ્રયત્ન કરવો જોઈએ, અને તે પોતાના અધિકારીઓને સૂચના આપી, દરેક મિનિસ્ટરોને સૂચના આપી, અને સમગ્ર વિશ્વમાં સમગ્ર ભારતમાં પહોંચી વળવા માટે પૂર્યો પ્રયાસ કરેલો છે। એની સાથે સાથે એ કહેવું યોગ્ય છે કે આપણા ભારતવાસી સીએમ સાહેબે એટલે રાજકારણમાં તો એને મદદ કરી જ છે, પણ તે સિવાય ઘણી બધી સંસ્થાઓ એવી આગળ આવી છે કે જેને પોતાના કરોડોનું યોગદાન આપ્યું છે, અને ભાવિકો આ સમયે તમે યોગદાન ના આપી શકો તો ક્યારે આ તમારા પૈસાનો લેખે લાગે, ક્યારે તમે યોગદાન આપી શકો? જેને જેની પાસે જે જે વસ્તુ છે તે આ સમયે સમર્પણ કરવી જરૂરી છે, અને આ રોગ થકી લોકોને મુક્ત કરવા જરૂરી છે। અત્યારે સ્વયં પોતાની સેવા માટે અંતર રાખવું, મોસ બાંધી રાખવો આ જરૂરી છે, અને જે રાજકારણના લોકો છે એ તો બહુ જ મહેનત કરીને આટલી બધી પોલીસો ગામડે ગામડે પહોંચાડી છે, અને એ પોતાના જીવનના ભોગે કરીને સમાજની સેવા કરી રહ્યા છે। આ ડૉક્ટરોને નર્સિંગો જુઓ એ કેટલી સેવા કરી છે, પત્રકાર ભાઈઓ દરેક જગ્યાએ પહોંચી પહોંચીને આ વિડીયો લઈ લઈને સમાજની સેવા કરી રહ્યા છે કે સમાજ જાગૃત થાઓ, સમાજ જાગૃત થાઓ। પ્રજા જાગૃત નહીં થાય તો આનું પરિણામ બહુ ખરાબ આવશે, આપણે પણ બીજા દેશની હારે ગણતરીમાં આવી જશું, માટે આના માટે સાવધાની રાખો। જેમ કે જેની પાસે છે આ શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ સંસ્થા આપણે કરી રહી છે, એમાં આદેશ અનુસાર આ સંસ્થાએ 11 લાખ જેવું યોગદાન પણ આપ્યું, અને આ સંસ્થાના સમગ્ર પરિવારે વિચારીને એવો નિર્ણય કર્યો કે હોસ્પિટલ આપણી 125 બેડની છે, તો એ હોસ્પિટલ જો અત્યારે કોરોનાના દર્દીઓ માટે કામ નહીં લાગી શકે તો આપણે હોસ્પિટલને આગળ શું કરવાના હતા? લોક કલ્યાણ માટે તો હોસ્પિટલો છે, તો હોસ્પિટલો જો સમાજ ઉપયોગી કામમાં ન લાગી શકે તો શું કરવા માટે આપણે હોસ્પિટલો બનાવી છે? એ નિર્ણય કરીને સમાજ વિશ્વમંગળ ગુરુકુળ પરિવારે આ રાજ્ય સરકારશ્રીને આ હોસ્પિટલ પણ કોરોનાના પેશન્ટો માટે સમર્પિત કરી છે। તો દરેક ભારતવાસીઓને
જેને જેને મેં મદદ કરી છે એ બહુને આપ બધાને આપણે ધન્યવાદ આપીએ છીએ. અને હું આપ સૌને એ તો બધા મદદ રાજકારણ ક્ષેત્રે કે સમાજ ક્ષેત્રે કે માનો કે કંપનીઓ અથવા તો સંસ્થાઓ હોય તો મદદ કરી, પણ પ્રજાજનો આપ બી સાવચેત રહો, ખૂબ સાવચેત રહો. સાવચેતી એટલા માટે જરૂરી છે કે તમે તમારું જીવન બરબાદ કરશો નહીં. આના કારણે કોરોનામાં આવીને તમારું જીવન બરબાદ કરશો નહીં. એકબીજાથી અંતર રાખો. ઘણીવાર એવું જોવા મળે છે ભારતવાસીઓ પ્રેમી છે, બધી વાત સાચી, પણ ઘણા લોકો ક્યાંક વિરોધી પક્ષ જોવા મળતું હોય ત્યાં એને ચેતાવો કે ભાઈ આમાંથી તમારી લાજ જશે, તમારું જીવન જશે, અને એનાથી થોડા દૂર રહેવા. અને દૂર ના રહી શકે તો કમસે કમ તમે એટલું કરી શકો છો કે એવા લોકોથી તમે દૂર રહી શકો, અને તમે એનો સપોર્ટ ના કરી શકો તોય તમે તમારું જીવન બચાવી શકશો. તો આ ભારતવાસીને ખાસ જણાવવાનું કે જે મોદી સાહેબનો પ્રયાસ છે, જે રૂપાણી સાહેબનો આપણા રાજ્યમાં પ્રયાસ છે, તે દરેક જે સીએમ શ્રી રાજ્યના કક્ષે જે પ્રયાસ છે એ પ્રયાસને સફળ કરવો એ આપણા હાથની વાત છે. આપણે સૌ મળીને આ પ્રયાસને સફળ કરીએ, અને જેની પાસે આ સમયે આર્થિક સંપત્તિ છે તેવા લોકોએ હજી પણ ચેતીને એ આર્થિક શક્તિનો સદુપયોગ કરવા માટેની આ તક છે. પરમાત્માના ચરણમાં પ્રાર્થના કરીએ. જો શ્રી અમારા ધર્મગુરુઓ મોટા આચાર્ય મહારાજશ્રી અને તેમજ વર્તમાન આચાર્ય મહારાજશ્રીએ અને ઘણી બધી સંપ્રદાયના લોકોને, બિન સંપ્રદાયના લોકોને જાણ કરી છે અને એમ કહ્યું છે કે ભાવિકો આમાંથી બચવા માટે ધર્મ સંબંધી કાર્ય કર્યા કરો, વાંચન કરો, શાસ્ત્રનું વાંચન કરો, ભાગવત જેવા વાંચન કરો, ગીતા જેવા શાસ્ત્રનું વાંચન કરો, સત્સંગી જીવન કે શિક્ષાપ્ત્રી જેવા શાસ્ત્રનું વાંચન કરો, જન્મગલના પાઠ કરો, સરમંગલના પાઠ કરો, અને ભગવાનને પ્રાર્થના કરો કે સંપ્રદાયના લોકો બચે એટલું જ નહીં, વિશ્વના લોકો તમામ બચે અને ભારતના લોકો આનાથી મુક્ત વહેલી તકે થાય. આપણી કારકિર્દી ઘણી બધી અટકી રહી છે, ઘણી બધી કારકિર્દીમાં આપણે સમય સડોવાઈ રહ્યા છીએ. એ સંડોવાયેલી કારકિર્દીમાંથી આપણે મુક્ત થઈએ અને ભગવાન આપણે મદદ કરે અને ભગવાન આ કોરોનાના મહામુક્ત રોગમાંથી આપણે મુક્ત કરે એવી પરમાત્માના ચરણમાં પ્રાર્થના. અસ્તુ જય સ્વામિનારાયણ.